हेलो गुड मॉर्निंग स्टूडेंट्स इलेक्ट्रिशियन सेकंड ईयरना तालीमार्थीओ इंजीनियरिंग ड्रॉइंग में આજનો ટોપિક છે આપણો રેક્ટિફાયર સર્કિટ ડાયાગ્રામ। અહીંયા તમને જે સ્લાઇડ આપી છે એમાં ત્રણ પ્રકારના રેક્ટિફાયર સર્કિટ ડાયાગ્રામ આપેલા છે। એક હાફ વેવ રેક્ટિફાયર છે, બીજું છે ફૂલ વેવ રેક્ટિફાયર અને ત્રીજું છે બ્રિજ વેવ રેક્ટિફાયર। તો આ ત્રણ સર્કિટ ડાયાગ્રામ તમારે તમારી સ્કેચબુકની અંદર જે રીતે આમાં બતાવ્યા છે બુકની અંદર એ પ્રમાણે ડ્રો કરવા, કાં તો તમારી રીતે એક પેજમાં બે અથવા તો એક પેજમાં એક એવી રીતના તમે ડ્રો કરી શકો છો, બરાબર, ઇઝીલી। પણ આ રીતના તમારે ડ્રો કરવાના રહેશે। હવે સૌથી પહેલાં આપણે સમજીએ રેક્ટિફાયર ડિવાઇસ કોને કહેવામાં આવે, બરાબર। તો સૌથી પહેલાં તો રેક્ટિફાયર કોને કહેવાય? તો રેક્ટિફાયર જે છે એ શું કરે છે તો કે એસી જે આપણો જે સપ્લાય જે છે એસી સપ્લાય એ એસી સપ્લાયને ડીસી સપ્લાયમાં કન્વર્ટ કરવાનું કામ કરતો હોય છે, બરાબર। હવે જે એસી સપ્લાય જે છે એ આપણો ઇનપુટ કહેવાશે, બરાબર, અને આપણને જે ડીસી સપ્લાય મળે છે અહીંયા આગળ રેક્ટિફાયર થઈને આપણને એ શું કહેવામાં આવશે? એ આઉટપુટ કહેવામાં આવશે। એટલે તમારે એને સમજવા માટે આપણો જે સાઇન વેવ છે, બરાબર, એસીનો જે સાઇન વેવ છે તમને ખ્યાલ હશે તો એસીનો જે સાઇન વેવ છે એ આપણો આ રીતનો છે। આપણે સાઇન વેવ આ રીતના ડ્રો કરતા હોઈએ છીએ, બરાબર। તો આ જે ઉપરનો જે પોર્શન છે એ પોઝિટિવ કહેવાય અને નીચેનો સાઈડ જે છે એ નેગેટિવ કહેવાય, બરાબર। એટલે પોઝિટિવ નેગેટિવ પોઝિટિવ એ પ્રમાણે સાઇન વેવ આવતા હોય છે। તો અહીંયા પહેલો ડાયાગ્રામ તમે જોશો ને તો હાફ વેવ રેક્ટિફાયર, તેમાં એક બધાની અંદર ટ્રાન્સફોર્મર યુઝ કરેલું હોય છે। આ જે પોર્શન જે અહીંયા બતાવ્યો છે આ જે પોર્શન એ ટ્રાન્સફોર્મરનો છે અને આ જે છે એ ડાયોડ બતાવ્યો છે, બરાબર। તો તમને એક્ઝામની અંદર આ ઓબ્જેક્ટિવ તરીકે ક્વેશ્ચન પૂછાય ને તો એની અંદર બી પૂછાય કે ભાઈ હાફ વેવ રેક્ટિફાયરની અંદર કેટલા ડાયોડ યુઝ કરેલા હોય છે। તો હાફ વેવની અંદર અહીં ગાડી જો એક ડાયોડ યુઝ કરેલો છે, બરાબર। પછી ફૂલ વેવ જે છે એમાં બે ડાયોડ યુઝ કરેલા છે। એ જ પ્રમાણે બ્રિજ રેક્ટિફાયર હોય ને તો બ્રિજ રેક્ટિફાયરની અંદર 4 ડાયોડ યુઝ કરેલા હોય। ટ્રાન્સફોર્મર બધામાં કોમન હોય છે, બરાબર, અને લોડ તરીકે રેઝિસ્ટન્સ અંદર ડ્રો મૂકેલો હોય છે। તો હવે એનું જે વર્કિંગ છે એ કેવી તમારા થિયરીની અંદર એનું વર્કિંગ આવશે, પણ બેઝિક અહીંયા હું તમને સમજાવી દઉં કે ભાઈ હાફ વેવ રેક્ટિફાયર છે, તમારે ડ્રો કરવો હોય હાફ વેવ રેક્ટિફાયર તો તમારે ઇઝીલી તમારે શું કરવાનું આની અંદર? તો સૌથી પહેલાં તો તમારે જે આપણે ઇનપુટ જે છે એ એસી આવશે। એટલે અહીંયા તમે જોશો ને તો આ જે પોર્શન તમને અહીંયા બતાવે છે ને આ ઇનપુટવાળો પોર્શન, આ જે પોર્શન આ જે સાઇન વેવ બતાવે છે, બરાબર। તો ઇનપુટ પછી તમારે અહીં ગાડી આ પ્રમાણે ટ્રાન્સફોર્મર બતાવવાનું હોય છે, બરાબર છે। આ ટ્રાન્સફોર્મર બતાવ્યા પછી એમાં એક જે ડાયોડ બતાવવાનો એ ડાયોડ એમાં આ જે પોર્શન છે એનોડ કહેવાય અને આ સાઈડનો જે પોર્શન છે એ કેથોડ કહેવામાં આવશે અને પછી એને લોડ સાથે કનેક્ટ કર। હવે જ્યારે આ સર્કિટ કમ્પ્લીટ થશે ને ત્યારે આ ડાયોડ કેવી રીતે વર્ક કરશે? તો ડાયોડ જે છે એ આ નીચેનું જે સિગ્નલ છે ને એને બ્લોક કરશે અને ઉપરનું જે સિગ્નલ છે એને આપણને આઉટપુટમાં આપશે। એટલે તમારે હાફ વેવ રેક્ટિફાયર જે છે ને એનો આઉટપુટ તમને આ રીતે મળશે, જુઓ આ રીતના, બરાબર છે। આ સાઇન વેવમાં નીચેનો જે પોર્શન બ્લોક થઈ જશે, બરાબર। એટલે ડાયોડ આ રીતના વર્ક કરતો હોય છે। એટલે કે આ જે પોઝિટિવ સાઈડ હશે ત્યારે ડાયોડ કન્ડક્ટ થશે અને નેગેટિવ સાઈડ આવશે ત્યારે પાછો ડાયોડ ડિસ્ચાર્જ થઈ જશે, એ રીતના, બરાબર છે। એટલે આ તમારે થયું હાફ વેવ। હવે અહીંયા ગાડી જે સર્કિટ ડાયાગ્રામ આપ્યો છે ને એ તમારે આપ્યો છે ફૂલ વેવ। એમાં તમને બે ડાયોડ આપેલા છે, એટલે બે ડાયોડ આપેલા છે એટલે એનું જ્યારે તમે એમાં શું થશે, જે રીતના અહીંયા જે આ ડાયોડ વર્કિંગ કન્ડિશનમાં કરે એ પ્રમાણે પહેલાં આ ડાયોડ જે છે જ્યારે અહીંયા એસી સપ્લાય આપેલો છે, પછી ફ્યુઝ મૂકેલો, પછી સ્વિચ, પછી આ તમારે ટ્રાન્સફર, એમાં અહીંયા ગાડી ટ્રાન્સફરની સાથે આ બે ડાયોડ, એક અહીંયા અને પછી એક નીચેની સાઈડ, ત્યારે આ જે ઉપર બંને સિગ્નલ તમને મળશે, પોઝિટિવ અને નેગેટિવ। એટલે તમારો જે આઉટપુટ આવશે ને એ આ રીતના આવશે, ફૂલ વેવમાં એ આ રીતના આવશે, ફૂલ વેવની અંદર આ રીતના મળશે તમને, આ રીતના તમને ફૂલ વેવમાં તમને એનું સિગ્નલ તમને મળશે, બરાબર છે। હવે એ ફૂલ વેવમાં તમને સિગ્નલ મળશે ને તો એ બંને વખતે ડાયોડ પહેલાં ઉપરનું જે પોઝિટિવ જે સિગ્નલ છે એની અંદર આ જે ડાયોડ વર્ક કરશે અને પછી ફરીથી જ્યારે નેગેટિવ સિગ્નલ જે છે એના માટે આ ડાયોડ કન્ડક્ટ થશે। એટલે વારાફરતી ડાયોડ કન્ડક્ટ થશે અને તમને બંને જે પોઝિટિવ અને નેગેટિવ બંને સિગ્નલ તમને વારાફરતી મળતા રહેશે। એટલા માટે એને ફૂલ વેવ રેક્ટિફાયર તરીકે ઓળખવામાં આવે છે। આઉટપુટની અંદર તમને બંને મળશે, બરાબર। ત્યાર પછી આવે છે બ્રિજ રેક્ટિફાયર, જે તમને અહીંયા દર્શાવેલો। બ્રિજ રેક્ટિફાયરની અંદર 4 ડાયોડ યુઝ કરેલા હોય છે અને બંનેને સેન્ટરની અંદર લોડ મૂકેલો હોય છે, બરાબર। તમે ડાયોડનું જે તમે જોશો એમાં શું થશે, જ્યારે જે ફૂલ વેવની અંદર જે એનું ઇનપુટ છે, ઇનપુટ તો એસી જ આવશે, પણ જ્યારે અહીંયા તમે આપશો એને તમારું આઉટપુટ તો તમને આ રીતના એનું આઉટપુટ મળશે, આ રીતના। તો એમાં શું થશે, જ્યારે એક સિગ્નલ માટે આ સામસામેના બે ડાયોડ છે એ વર્ક કરશે અને પછી
ફરીથી જ્યારે બીજું જે સિગ્નલ છે એના માટે આ બે જે ડાયોડ અહીંયા D1 અને આ D2 છે, આ D1 અને D3 વર્ક કરશે, પહેલામાં D2 અને D4 વર્ક કરશે. એ રીતના તમારે આ જે રેક્ટિફાયર છે એ કામ કરશે. અને સૌથી વધારે ઇલેક્ટ્રોનિક સર્કિટ જે આપણે કહીએ છીએ એની અંદર રેક્ટિફાયર આ યુઝ થતો હોય છે. બરાબર. તો તમારે આ સિમ્પલ તમને જસ્ટ એની માહિતી આપી છે, પણ તમારે થિયરીની અંદર એનો ગેઇન કેટલો છે, એનું શું યુઝ છે, કઈ રીતનો ડાયોડ છે, એ બધું તમારે એની અંદર ડિટેલમાં આવશે. પણ અત્યારે ડાયાગ્રામ તમારે ઇલેક્ટ્રોનિક્સનો બેઝ આવશે ને ત્યારે એની અંદર આવશે. પણ અત્યારે આપણે ડાયાગ્રામ તમારે ડ્રો કરો એટલે રેક્ટિફાયર શું છે, શું કામ કરે છે, એના વિશેની બેઝિક માહિતી. એટલે સિમ્પલ યાદ રાખવાનું કે રેક્ટિફાયર તો એસી ઇનપુટ જે છે એને તમને ડીસીમાં કન્વર્ટ કરીને આપે છે. અને ઇલેક્ટ્રોનિક જે સર્કિટ આપણી જે છે એની અંદર આ ટીવીની જે સર્કિટ હોય છે, બરાબર છે, કોમ્પ્યુટરની સર્કિટ, એ બધાની અંદર આનો યુઝ કરેલો હોય છે. તો તમારે આ જે 3 ડાયાગ્રામ છે એ તમારી સ્કેચ બુકમાં નીટ એન્ડ ક્લીન વ્યવસ્થિત રીતના ઇનપુટ આઉટપુટ કરીને ડ્રો કરવાના રહેશે. ઓકે, થેન્ક યુ. આશા કરું તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક બટન પર લાઇક કરી દેજો. જો તમારા દોસ્ત હોય તેના જોડે તેને શેર કરજો. અને કોઈ અસમજણ યા ડિફિકલ્ટી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયોને જલ્દી મેળવવા માટે બેલ આઇકોન પર પ્રેસ કરી અને જો તમારે વિડીયોને જલ્દી મેળવવું હોય તો તે માટે તમે ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી વિડીયો તમારે જલ્દીથી તમારે નોટિફિકેશન થ્રુ મળી રહે. આ વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.